હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું એક એવું શાક જેને તમે જ્યારે ઘરમાં કાંદા ટામેટા સિવાય બીજું કોઈ પણ શાક ના હોય ત્યારે ઝટપટથી બનાવીને ખાઈ શકો છો. ઘણીવાર એવું હોય છે કે આપણા ઘરે કોઈ શાક નથી હોતું, માર્કેટથી શાક લાવવાનો આપણને સમય પણ નથી મળતો. ત્યારે ઉતાવળમાં આ શાક તમે ફક્ત 8 થી 10 જ મિનિટમાં બનાવીને ખાઈ શકો છો. ખાવામાં આ શાક એટલું ટેસ્ટી લાગે છે કે એકવાર બનાવશો તો વારંવાર એને બનાવશો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દઈશું. એની અંદર 2 ટેબલસ્પૂન જેટલું આપણે તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ અને 5 ચમચી જેટલું જીરું ઉમેરીશું. સાથે જ આપણે 5 ચમચી એટલે કે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરવાની છે. હવે એમાં આપણે 8 થી 10 જે મીઠા લીમડાના પાન આવે એ ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. જો તમને ના ગમતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે એની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલા ફ્રેશ ચોપ કરેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું. અને આને આપણે અડધી મિનિટ એટલે કે 30 સેકન્ડ માટે ધીમા તાપે સાંતળી લેવાનું છે. તો ધીમા તાપે આદુ, લસણ, મરચાં સાંતળ્યા પછી આપણે એમાં એક મીડિયમ સાઇઝનો બારીક કાપેલો કાંદો ઉમેરીશું. અને આ કાંદાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર બસ 2 થી 3 મિનિટ થોડો સોફ્ટ થાય ત્યાં સુધી જ સાંતળવાનો છે. કાંદાને આપણે એકદમ બ્રાઉન નથી કરવાનો. તો અહીંયા કાંદાને 2 મિનિટ બસ મીડિયમ ફ્લેમ પર મેં સાતળ્યો છે. થોડો સોફ્ટ થાય એટલે એમાં અડધી ચમચી તીખું લાલ મરચું, કલર માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી હળદર ઉમેરીશું. બધા જ મસાલા આપણે કાંદા થોડા સોફ્ટ થાય એટલે એડ કરી દેવાના છે. હવે બરાબર મિક્સ કરીને ધીમા તાપે મસાલાને આપણે 1 મિનિટ માટે સાંતળી લઈએ, જેથી જે મસાલામાં કચાશ હોય એ નીકળી જાય. તો 1 મિનિટ મસાલાને સાંતળ્યા પછી હવે આપણે એમાં 250 ગ્રામ જેટલા ઝીણા સમારેલા ટામેટાં ઉમેરીશું. ટામેટાં ઉમેર્યા છે એટલે સ્વાદ મુજબ આપણે એમાં મીઠું ઉમેરવાનું છે, જેથી એ જલ્દી ચડી જાય. અને ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે બસ અડધી ચમચી આપણે એમાં ખાંડ ઉમેરીશું. કાંદા, ટામેટાં અને બટાકા આ 3 એવી કોમન સબ્જી છે જે દરેકના ઘરમાં હંમેશા હોય જ છે. બીજા શાક ભલે પૂરા થઈ ગયા હોય પણ આ 3 શાક તો આપણે સ્ટોકમાં જ લાવીને રાખતા હોય છે. તો ઉતાવળમાં હોય તો 8 થી 10 જ મિનિટમાં આ શાક તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો બરાબર મિક્સ કરીને ખુલ્લું રાખીને જ 3-4 મિનિટ આપણે ટામેટાને ચડવા દઈએ. તો અહીંયા 3 મિનિટ મેં ટામેટાને ચડવા દીધા છે, ખુલ્લું જ રાખીને ચડવા દીધા છે. હવે આપણે સ્પેચ્યુલાની મદદથી થોડા ટામેટાને આ રીતે મેશ કરી લઈએ અને થોડા ટામેટા આપણે આખા જ રહેવા દઈશું. તો આ રીતે આપણા ટામેટા થોડા મેશ થઈ જાય એટલે આપણે એની અંદર 1/3 કપ જેટલી એટલે કે 40 ગ્રામ જેટલી શેકેલા સિંગદાણાનો અધકચરો પાવડર ઉમેરવાનો છે. સિંગદાણા અહીંયા થોડા થોડા તમે જોઈ શકો છો, આખા પણ દેખાય છે. એ રીતનો આપણે પાવડર રાખવાનો છે, એકદમ ભૂકો નથી કરવાનો. આનાથી આ શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણે એની અંદર 1/4 કપ એટલે કે 1/2 કપ જેટલું જે ખાટું મીઠું ચવાણું આવે છે, મિક્સ ચવાણું, એનો પાવડર એડ કરવાનો છે. અહીંયા મેં ખાટું મીઠું મિક્સ નમકીન લીધું છે. તમે આની જગ્યાએ બેસનનો જે ગાંઠિયા આવે એનો પણ પાવડર કરીને એડ કરી શકો છો. 2-3 ચમચી જેટલું આપણે એમાં પાણી ઉમેરી દઈએ. અને હવે બરાબર મિક્સ કરીને આપણે ખુલ્લું રાખીને જ તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી આ શાકને 2 થી 3 મિનિટ માટે થવા દઈશું. 2 થી 3 મિનિટ મીડિયમ ફ્લેમ પર કૂક કર્યા પછી તમે જોઈ શકો છો શાકમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો જે ગેસની ફ્લેમ છે હવે આપણે બંધ કરી દઈએ અને છેલ્લે આપણે થોડા એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. આપણું ટેસ્ટી ચટપટું ટામેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે એકવાર બનાવશો તો બીજી વાર ચોક્કસ તમે એને બનાવશો. એકદમ સિમ્પલ શાક છે. તો આ શાકને તમે ગરમા ગરમ રોટલી ભાખરી સાથે, લંચ કે ડિનરમાં બનાવીને જ્યારે કોઈ પણ શાક ના હોય ઘરમાં ત્યારે ટ્રાય કરી શકો છો. 10 મિનિટમાં આ ટેસ્ટી શાક બનીને તૈયાર થઈ જાય છે. તો ઉપરથી ગાર્નિશિંગમાં આપણે થોડી બેસન સેવ અને થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. રેસીપી જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.